So autosomal dominant male is equal to female है, autosomes affected, heterozygous state में express થઈ જાય. Pathology is defect in structural protein, collagen, elastin, fibrillin. Okay, structural protein માં વાંધો કે આમાં જોઈએ મેલ ફિમેલ ઇક્વલ હશે કે જનરેશન સ્કીપ નથી અને આમ પ્રોપર્ટી શું હોય દેટ ઇઝ ઇનકમ્પ્લીટ પેનિટ્રન્સ. ઓકે, જેનેટિક ડિફેક્ટ નોટ મેનિફેસ્ટેડ ક્લિનિકલી ઈચ ટાઈમ. ઓકે, દરેક વસ્તુ નહીં થાય ડ્યુ ટુ હાઇટ્રોજાઇગસ સ્ટેટ. વેરિયેબલ એક્સપ્રેસિટિવિટી વેરિયેબલ કરે, ઇનકમ્પ્લીટ પેનિટ્રેશન વેરિયેબલ એક્સપ્રેસિવિટી. ઓકે, નિમોનિક શું है તો ही हैज़ अ वेरी डोमिनेंट फादर. ओके, ही मतलब हंटिंगटन कोरिया, हेरिडिटरी स्पिरोसाइटोसिस, डिफेक्ट इन एनकाइरिन અને સ્પિરો है डिफेक्ट इन एनकाइरिन હોય. ઓકે, અને સ્પેક્ટ્રિન ઓફ આરબીસી મેમ્બ્રેન. તો હેરિડિટરી સ્પિરોસાઇટોસિસ કે તો એનકાઇરિન યાદ કરવાનું. ઓકે, પછી એકેન્ટ્રોપ્લેઝિયા. ઓકે, તો ઓટોસોમલ ડોમિનેન્ટ એકેન્ટ્રોપ્લેઝિયા પીવાય છે. એ ફોર એકોન્ટ્રોપ્લેઝિયા. ઓકે, એક ક્વેશ્ચન હતો. ઓકે, પછી વી ફોર વોન વિલેબ્રાન ડિસીઝ અને વોન ઇપે લિન્ડા. ઓકે, વીના બે વોન વિલેબ્રાન વોન ઇપે. પછી તો ડોમિનેન્ટ આવી ડોમિનેન્ટ નેટ. ઓકે, NNT. ઓકે, ડોમિનેન્ટ આવે ડિસ્ટ્રોફિયા માયોટોનિકા, ઓસ્ટિયોજેનિસ ઇમ્પરફેક્ટા, માર્ફન સિન્ડ્રોમ, ઇન્ટરમિટેન્ટ પોર્ફાયરિયા, ન્યુરોફાઇબ્રોમેટોસિસ 1, ઓટોસોમલ ડોમિનેન્ટ પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ, ન્યુરોફાઇબ્રોમેટોસ 2 અને T4 ટ્યુબરસ સ્ક્લેરોસિસ. ડોમિનેન્ટ ફાધર Fના 2, ફેમિલિયલ રેડિમેન્ટસ પોલિપોસિસ અને ફેમિલિયલ હાઇપરકોલેસ્ટ્રોલેમિયા. ઓકે, તો હન્ટિંગ્ટન કોરિયા પહેલા એચમાં બે હન્ટિંગ્ટન કોરિયા, હેરિડિટરી સ્પિરોસાઇટોસિસ, હન્ટિંગ્ટન્સ ડિઝીઝ, હેરિડિટરી સ્પિરોસાઇટોસિસ. પછી હી હેઝ વેરી એકોન્ડ્રોપ્લેઝિયા, પછી વેરી વોન વિલેબ્રાન વોન ઇપેલિન્ડવ, ડિસ્ટ્રોફિયા માયોટોનિકા, ઓસ્ટિયોજેનિસ ઇમ્પરફેક્ટા, માર્ફન, ઇન્ટરમિટેન્ટ પોર્ફાયરિયા, ન્યુરોફાઇબ્રોમેટોસિસ 1-2, A4 ઓટોસોમલ ડોમિનેન્ટ પોલિસિસ્ટી, ફેમિલિયલ T4 ટ્યુબરસ, ફેમિલિયલ ફેપ અને ફેમિલિયલ હાઇપરકોલેસ્ટ્રોલેમિયા. માર્ફન સિન્ડ્રોમની વાત કરીએ. માર્ફન સિન્ડ્રોમ દેટ ઇઝ ડિફેક્ટ ઇન ફિબ્રિલિન 1 જીન ઓન ક્રોમોઝોમ 15. માર્ફન 15માં ફિબ્રિલિન 1 જીન. ઓકે, ક્લિનિકલ સ્કેલેટલ ડિફેક્ટ હશે, CBS ડિફેક્ટ અને ઓક્યુલર. તો સ્કેલેટલમાં કયા દેટ ઇઝ ટોલ સ્ટેચર હશે, ડોલિકોસેફેલિકેટ, હાઇપર એક્સટેન્સિબલ જોઈન્ટ અને લોંગ ફિંગર. ઓકે, તો કેવું ડોલિકોસેફેલિકેટ. ઓકે, હાઇપર એક્સટેન્સિબલ જોઈન્ટ અને લોંગ ફિંગર. અને CVSમાં માઇટ્રલ વાલ્વ પ્રોલેપ્સ, મોસ્ટ કોમન CF ડિફેક્ટ, એરોટિક ડાયસેક્શન, મોસ્ટ કોમન કોઝ ઓફ ડેથ. ઓક્યુલરમાં વાત કરીએ ઇક્ટોપિયા લેન્ટિસ દી સુપેરો ટેમ્પોરલ. સ્કેલેટલમાં કીધું ટોલ સ્ટેચર, ડોલિકોસેફેલિક, હાઇપર એક્સટેન્સિબલ, લોંગ ફિંગર અને CVSમાં માઇટ્રલ વાલ્વ પ્રોલેપ્સ, એરોટિક ડાયસેક્શન, એક્ટોપિયા લેન્ટિસ કીધું. નોન મેન્ડેલિયન વાત કરીએ માઇટોકોન્ડ્રિયલ ઇનહેરિટન્સ વાળું દેટ ઇઝ મધરથી બધા ચાઇલ્ડને થાય. ઓકે, મોસ્ટ કોમન કઈ અફેક્ટ બ્રેન આઈ સ્કેલેટલ મસલ ડ્યુ ટુ ઇન્ક્રીઝ નંબર ઓફ માઇટોકોન્ડ્રિયા. ઓકે, તો બ્રેન આઈ સ્કેલેટલ મસલ ડ્યુ ટુ ઇન્ક્રીઝ નંબર ઓફ માઇટોકોન્ડ્રિયા. એક્સેસિવ મેટરનલ ઇનહેરિટન્સ, હેટ્રોપ્લાઝમી દેટ ઇઝ મ્યુટેશન ઇન ધ માઇટોકોન્ડ્રિયલ DNA. એક્ઝામ્પલ કયા મેટરનલ ઇનહેરિટન્સના તો યાદ રાખશું મેલાસ, પછી લેગ, પછી લેબર હેરિડિટરી, પેલા મેલાસ, લેગ, લેબર્સ હેરિડિટરી ઓપ્ટિક ન્યુરોપેથી, નાર્પ સિન્ડ્રોમ અને ક્રોનિક પ્રોગ્રેસિવ એક્સટર્નલ ઓપ્થેલ્મોપ્લેઝિયા. ઓકે, તો નાપ શું દેટ ઇઝ ન્યુરોજેનિક એટેક્ઝિયા એન્ડ રેટિનાઇટિસ પિગમેન્ટોઝા. મેલેઝ મતલબ માઇટોકોન્ડ્રિયલ એન્સેફેલોપેથી, લેક્ટિક એસિડોસિસ સ્ટ્રોક લાઇક એપિસોડ. ઓકે, લેક્ટિક એસિડોસિસ સ્ટ્રોક લાઇક એપિસોડ, ક્રોનિક પ્રોગ્રેસિવ એક્સટર્નલ ઓપ્થેલ્મોપ્લેઝિયા. ઓકે, પેડિગ્રી બીજી પેડિગ્રી કઈ તો રૂલ આઉટ માઇટોકોન્ડ્રિયલ ઇનહેરિટન્સ પહેલાં જોવાનું, ગુણાઇલ મોસોજાઇમ અને વાય લિંક પહેલાં રૂલ આઉટ કરવાનું. પછી રૂલ આઉટ ડોમિનેન્ટ રિસેસિવ સ્કીપ જનરેશન. ઓકે, સ્કીપ જનરેશન પ્રેઝન્ટ હોય તો રિસેસિવ હોય, મેલ ઇક્વલ ટુ ફિમેલ હોય તો ઓટોઝોમલ અને ખાલી મેલમાં હોય તો આપણે એક્સ લિંક રેસેસિવ કહીએ છીએ. અને અબસેન્ટ હોય દેટ ઇઝ ડોમિનેન્ટ. ઓકે, તો આમાં જોઈએ કે પહેલાં તો મેટરનલ ઇનહેરિટન્સ છે કે નહીં તો બધાથી નથી. ઓકે, પછી વાત કરીએ ડોમિનેન્ટ રેસેસિવ છે કે નહીં તો આમાં જો સ્કીપ જનરેશન જોઈ લઈએ. યસ, ઇટ ઇઝ રેસેસિવ અને મેલ વધારે ફિમેલમાં. ઓકે, તો એક્સ લિંક રેસેસિવ હશે. ઓકે, ધીસ ઇઝ એક્સ લિંક રેસેસિવ. યસ, પછી માઇટોકોન્ડ્રિયલ ઇનહેરિટન્સ છે મધરથી બધા ચાઇલ્ડને, દેટ ઇઝ માઇટોકોન્ડ્રિયલ ઇનહેરિટન્સ. ઓકે, અને અહીંયા આપણે એટોઝોમલ રેસેસિવ જોઈએ, પેડિગ્રી તો જોઈ લીધી. હવે મોસ્ટ કોમન મેલ ફિમેલ ઇક્વલ ઓટોઝોમ અફેક્ટેડ એટલે ઓટોઝોમલ હશે. ઓકે, ઓનલી એક્સપ્રેસ ઇન હોમોજાઇગસ સ્ટેટ. ઓકે, હેટ્રોજાઇગસ કેરિયર હોમોજાઇગસમાં થશે અને એની નિમોનિક છે ABCDEFGH, એટેક્ઝિયા, આલ્ફા-1 એન્ટ્રીટ્રિપ્સિન ડિફિશિયન્સી. પછી B4 એમાં 3. ઓકે, એમાં 3 બી, એમાં 3 પછી B1 C2 BCDFGHI. ઓકે, તો જીમાં 2 है અને એચમાં 2 है. એમાં A4 એફમાં 3 દેટ ઇઝ એટેક્ઝિયા, આલ્ફા-1 એન્ટ્રીટ્રિપ્સિન ડિફિશિયન્સી, એલકેપ્ટોનુરિયા. B4 that is beta thalassemia. C4b that is congenital adrenal hyperplasia, cystic fibrosis, deafness, E emphysema, F Friedreich's ataxia. G માં ગોચર અને ગ્લાયકોજન સ્ટોરેજ ડિસઓર્ડર,
એચમાં હિમોક્રોમેટોસિસ, હોમોસિસ્ટિનુરિયા અને ઇનબોર્ન એરર ઓફ મેટાબોલિઝમ. એકવાર ફરીથી કરીએ, દેટ ઇઝ ABCDEFGH ઓટોઝોમલ. એમાં 3, C2 અને EF Hમાં 2 હતું, GHI ઓકે, HG2H2 કોઈ વાંધો નહીં, ટાઈમ જાય તો. A4 શું? A4 અટેક્ઝિયા અટેક્ઝિયા, આલ્ફા 1 એન્ટ્રીટ્રિપ્સિન, એલ કેપ્ટોનુરિયા. અટેક્ઝિયા, આલ્ફા 1 એલ કેપ્ટોનુરિયા, બીટા થેલેસેમિયા, C4 સિસ્ટિક ફાઇબ્રોસિસ, કન્જેનિટલ એડ્રિનલ હાઇપરપ્લેઝિયા, D4 ડેફનેસ, E4 એમ્ફાઇઝેમા, F4 ફ્રીડ્રિક્સ અટેક્ઝિયા, D4 ગોચર અને ગ્લાયકોજન સ્ટોરેજ ડિસઓર્ડર, H4 હેરિડિટરી હોમોસિસ્ટિનુરિયા અને હેમેક્રોમેટોસિસ, H4 હેમેક્રોમેટોસિસ અને આપણે કીધું હોમોસિસ્ટિનુરિયા, I4 ઇનબોર્ન એરર ઓફ મેટાબોલિઝમ. ઓકે, નોટ એન્ઝાઇમ ડિફિશિયન્સી વિચ આર નોટ ઓટોસોમલ રિસેસિવ કયા છે યાદ રાખવાનું, G6PD ફેબ્રી એક્સ લિંક રિસેસિવ. ઓકે, તો એક્સ લિંક રિસેસિવ આ ઇમ્પોર્ટન્ટ પૂછાયા, G6PD એક્સ લિંક રિસેસિવ, અને બીજું દેટ ઇઝ ફેબ્રી એક્સ લિંક રિસેસિવ એ પૂછાય. એક્સ લિંક રેસેસિવ હોય, ડોમિનેન્ટ હમણાં રવિ જોઈએ, પણ એની પહેલાં રેસેસિવ જોઈ લે. એક્સ લિંક રેસેસિવ મેલમાં વધારો હોય, ફિમેલ યુઝલી કેરિયર્સ. એમાં એક્સ લિંક રેસેસિવ, લેડી હાર્ડી મેડિકલ કોલેજ ગર્લ્સ ડોન્ટ કેર અબાઉટ ફુલિશ વર્ડ. ઓકે, એક્સ લિંક રેસેસિવમાં લેડી હાર્ડી કોલેજ ગર્લ ડોન્ટ કેર અબાઉટ ફુલિશ વર્ડ, દેટ ઇઝ લેસ્નિયન સિન્ડ્રોમ. લેડી હાર્ડી, ઓકે, હાર્ડીમાં 2 અને ફુલિશમાં 2. ઓકે, 2 ફૂલ 2 હાર્ડી. લેસ્નિયન સિન્ડ્રોમ, હાર્ડી બી, હેમોફિલિયા એ બી, હન્ટર. ઓકે, કલર કોલેજ દેટ ઇઝ કલર બ્લાઇન્ડનેસ ગર્લ્સ ફોર G6PD હમણાં જ કીધું. એક્સ લિંક રેસેસિવ આપણે કઈ કીધી? 2 કીધી. પછી ડોન્ટ પણ ડિસ્ટ્યુનલ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, કેર ક્રોનિક ગ્રેન્યુલોમેટસ. પછી અબાઉટ એગામાગ્લોબિનેમિયા, ફેબ્રી હમણાં કીધું. ફ્રેજાઇલ એક્સ અને વિસ્કોટ એલ્ટ્રીચ. કઈ? લેસ્નિયન સિન્ડ્રોમ, L4 લેસ્નિયન સિન્ડ્રોમ. હાર્ડિંગ ફોર ધ હેમોફિલિયા AB અને હન્ટર, C4 કલર બ્લાઇન્ડનેસ ગર્લ્સ G6PD. ડોન્ટ ફોર D4 ડિસ્ટ્યુનલ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, કેર ફોર C4 CGD. ઓકે, એ ગામા ગ્લોબિનેમિયા, આમાં 2 છે, દેટ ઇઝ ફેબ્રિઝ અને ફ્રેજાઇલ એક્સ, અને W4 વિસ્કોટ એલ્ડ્રિચ સિન્ડ્રોમ. ઓકે, આ થઈ ગયું, આ કરી દીધું આપણે. પછી સ્ટેન પહેલાં ઇનહેરિટન્સ ઓટો એક્સ લિંક ડોમિનેન્ટ. ઓકે, એમાં રવિ ફોર રેટિનાઇટિસ પિગમેન્ટોમા, રેટે સિન્ડ્રોમ, એલ્પોટ એક્સ લિંક હાઇપોફોસ્ફેટેમિક. ઓકે, V4 વિટામિન વાળો. ઓકે, ઇટ ઇઝ એક્સ લિંક હાઇપોફોસ્ફેટિક રિકેટ્સ. ઓકે, એમાં એક GF23ની એક્ટિવિટી વધી જશે, ફોસ્ફેટ્યુરિક હશે, અને I4 ઇન્કોન્ટિયા પિગમેન્ટ આવે. ઓકે, ઇન્કોન્ટિન્સિયા પિગમેન્ટ આવે. ઓકે, પછી બીજા બધા તો આપણે કરી લીધા. હવે ખાલી HLA બેઝ પેર યાદ રાખીએ. એટલે B27 તો પેરમાં હોય. ઓકે, B27 વધારે પૂછાય પેરમાં. P4 સોરિયાટિક આર્થરાઇટિસ, એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ, IBD આર્થરાઇટિસ અને રિએક્ટિવ આર્થરાઇટિસ. ઓકે, સોરિયાટિક, એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ, IBD આર્થરાઇટિસ અને રિએક્ટિવ આર્થરાઇટિસ. B57 એબે કેવિર. ઓકે, એબે કેવિર HSN. B57 યાદ રાખો ને. 51 બેચેટ્સ. 51 ઇઝ બેચેટ્સ. ઓકે, પછી DQ2 ડ્યુક્યુએટ તો સિલિયાક ડિઝીઝ, DR2 DR3 DR4 2 3 4. તો 2 હોય દેટ ઇઝ મલ્ટિપલ સ્ક્લેરોસિસ, નાર્કોલેપ્સી, ગુડ પાસ્ચર. 3 SLE ટાઈપ 1 ડાયાબિટીસ મેલાઇટસ. 4 રુમેટોઇડ આર્થરાઇટિસ ટાઈપ 1 ડાયાબિટીસ મેલાઇટસ, CW6 સોરિયાસિસ અને A3 હિમોક્રોમેટોસિસ. આ યાદ કરવું પડશે. ઓકે, પહેલાં જોઈએ B27, એમાં છે પેર. વોટ ઇઝ પેર? સોરિયાટિક આર્થરાઇટિસ, એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ, IBD આર્થરાઇટિસ, રિએક્ટિવ આર્થરાઇટિસ. બરાબર, આ તો થઈ ગયું. 27 પૂરું. પછી 57 અને 51 જોઈ લઈએ. ઓકે, 57 જે હોય દેટ ઇઝ એબા કેવિર HSN, અને 51 ઇઝ બેચેટ્સ. ઓકે, આ થઈ ગયું. પછી બીજું DQ2 DQ8, આ તો આપણું સિલિયાક ડિઝીઝ. આ થઈ ગયા. હવે DQ2 2 3 4 અને CW6 અને A3 એ બધું. તો 2 કે દેટ ઇઝ મલ્ટિપલ સ્ક્લેરોસિસ, નાર્કોલેપ્સી અને ગુડ પાસ્ચર. મલ્ટિપલ સ્ક્લેરોસિસ, નાર્કો, ગુડ પાસ્ચર. પછી DR3 મતલબ SLE 3 જ શબ્દ હોય, અને ટાઈપ 1 ડાયાબિટીસ મેલાઇટસ. 4 મતલબ ર્યુમેટોઇડ આર્થરાઇટિસ, ટાઈપ 1 ડાયાબિટીસ મેલાઇટસ. અને CDW સોરિયાસિસ, અને A3 ફોર હેમેક્રોમેટોસિસ. ઓકે, હવે આ વેક્યુટી આરે જોઈ લે. સોડિયમ સિટ્રેટ 3.2% અને સોડિયમ સિટ્રેટમાં 3.8. ઓકે, તો બ્લેકમાં 3.8% હશે. તો બ્લુ તો આપણે ખબર છે, B4C BC કોએગ્યુલેશન સ્ટડી, ડી ડાયમર અને એપીટીટીમાં આપીએ. ડી ડાયમર એપીટીટી આમાં બ્લુમાં. પછી આમાં ઓટોમેટેડ ESR માટે. ઓકે, પછી બાકીને આપણે કઈ, કેમ કે ગોલ્ડ હોય દેટ ઇઝ સીરમ સેપરેટિંગ જેલ, અને રેડ ઇઝ સીરમ સેપરેટિંગ જેલ પ્લસ સિલિકા. રેડ તો આપણને ખબર છે, ઇટ ઇઝ સીરમ સ્ટડી LFT RFT TFT. ઓકે, તેમાં રેડ અને ગોલ્ડ બંને યુઝ કરીએ. જે પ્લાઝમા સ્ટડી કરવી હોય, ABG કરવું હોય, ઓસ્મોટિક ફ્રેજિલિટી ટેસ્ટ, ઇલેક્ટ્રોલાઇટ,
એ બધામાં લિથિયમ એપેરિનવાળી લાઇટ ગ્રીન ઓકે. તો ગ્રીનમાં સોડિયમ એપેરિન, લાઇટ ગ્રીનમાં લિથિયમ એપેરિન, લાઇટ ગ્રીનમાં લિથિયમ એપેરિન ઓકે. લેવેન્ડર પિંક રોયલ બ્લુ ઓકે. લેવેન્ડર પિંક રોયલ બ્લુ ઈડીટીએ ઓકે. તો લેવેન્ડર હશે હિમોગ્રામ, પિંક હશે એ બ્લડ બેંક માટે, અને રોયલ બ્લુ રેયર અને હેવી મેટલ ઓકે. રોયલ બ્લુ રોયલ છે, દેટ ઇઝ રોયલ, દેટ ઇઝ રેયર એન્ડ હેવી મેટલ્સ એક્સેપ્ટ ધ લીડ ઓકે. એમાં 10 યુઝ કરશું, લીડમાં 10 ઓકે. પછી ગ્રે હશે એમાં સોડિયમ ફ્લોરાઇડ ઇનોલેઝ ઇનિબિટર ગ્લુકોઝ સ્ટડી માટે ઓકે. ગ્રે તો સોડિયમ ઇનોલેઝ ગ્લુકોઝ સ્ટડી માટે. પોટેશિયમ ઓક્સિલેટ એન્ટીકોએગ્યુલેન્ટ હોય, પોટેશિયમ ઓક્સિલેટ એન્ટીકોએગ્યુલેન્ટ હોય. અને બાકીનું હવે ડાયરેક્ટ સીધા સ્ટેન જોઈ લઈએ. આર્યાઈ હમણાં જ આપણે કીધું તો બધા સ્ટેન. પેલા આ ઓઇલ રેડો ફેટ માટે હતું, ઓઇલ રેડો એ સુડાન બ્લેક બી ફેટ માટે, ધીસ ઇઝ સુડાન બ્લેક બી. પછી સુડાન 4 ફેટ માટે, સુડાન બ્લેક બી 4 ફેટ માટે, સુડાન 4 એ ધીસ સુડાન 4 ફેટ માટે. ધીસ ઇઝ લુક્ઝોલ બ્લુ માઇલિન માટે. આ દેખાય માઇલિન જે સ્પાઇનલ કોડ, લુક્ઝોન બ્લુ ઓકે. ભાઈ બાઇલચોસ્કી ન્યુરોન માટે, ન્યુરોન માટે બાઇલચોસ્કી પીળું પીળું દેખાય છે બાઇલચોસ્કી. અને ફ્યુલજેન ડીએનએ માટે ઓકે. ફ્યુલજેન ડીએનએ માટે ઇટ ઇઝ પીટીએએચ બ્રેઇન એન્ડ મસલ, પીટીએએચ ઓકે. આમાં જોઈએ ગોલ્ડન સ્વીટ રેટિક્યુલિના દેખાય, ધીસ ઇઝ ગ્રીન ટાઈપ જેવું દેખાય, થોડું ગ્રીન જેવું ગોલ્ડન સ્વીટ ઓકે. કયું છે ધીસ ઇઝ સોરી ગોલ્ડન સ્વીટ ઇઝ રેટિક્યુલિન ઓકે. પછી ઇટ ઇઝ વીવીજી વોન વરેહાફ વાળું, ઇટ ઇઝ ઇલાસ્ટિક લેમિના. પછી પીટીએએચ બ્રેઇન મસલ કીધું. મેસેન ટ્રાઇકોમ, ધીસ ઇઝ મેસેન ટ્રાઇકોમ. ધીસ ઇઝ મોવટ્સ પેન્ટાક્રોમ, મોવટ્સ પેન્ટાક્રોમ. ગ્રામ સ્ટેઇન. પછી ટોલુડિન બ્લુ માસ્ટ સેલ વાળું, આ ટોલુડિન બ્લુ માસ્ટ સેલ ઓકે. પછી કિનિયોન ઓર મોડિફાઈડ ઝેડએન, ગમોરી મિથામેન સિલ્વર આવું દેખાશે ઓકે. પિરિયોડેસિસ સ્કફ, ઓસિડ સ્કીફ, કોલ્કોફ્લોર વ્હાઇટ, લેક્ટોફિનોન કીટોન બ્લુ. પછી ધીસ વાર્થિન સ્ટારી એચ પાયલોરી વીપલ્સ માટે, મેસન ફન્ટાના ઓકે. પછી સ્કર્મોલ, ધીસ ઇઝ સ્મોર સ્ટેઇન, ડોપા ઓક્સિડેસ, ઇલ્સેન બ્લુ, રોડામાઇન કોપર વાળું ઓકે. પછી રૂબેનિક એસિડ કોપર માટે, રોડાનિન અને રૂબેનિક એસિડ ઓકે. ભાઈ વોનકોઝા કેલ્શિયમ માટે આવું દેખાય, એલિઝિનેટેડ કેલ્શિયમ માટે એલિઝિનેટેડ વોનકોસા, રૂબેનિક, ડોપા ઓક્સિડેસ ઓકે. એલ્સિયન બ્લુ મ્યુસિન માટે, અને રોડાનિન કોપર, સ્મોલ મેસન ફોન્ટાના, વાર્થિન સ્ટીલી, પીરિયડી, કેલ્કોફોર વ્હાઇટ, લેક્ટોફિનોન અને આ બધા કિનિયોન મોડિફાઈડ ટોલુડિન બ્લુ, આ બધા સ્ટેઇન યુઝડ ઓકે. હવે આગળ જઈએ સ્ટેઇન પછી સીધા ક્વેશ્ચનની. તો ડેસ્મિન ફોર ધ રાબ્ડોમાયો સાર્કોમા વિમેન્ટિન, ડેસ્મિન રાબ્ડોમાયો અને સાર્કોમા વિમેન્ટિન. લિમ્ફોમા માટે કોમન લ્યુકોસાઇટ એન્ટીજન, મેલેનોમા S100 ઓકે. એપોપ્ટોસિસ ઓફ સેલ, ગ્લુકોકોર્ટિકોઇડ્સ કરશે એપોપ્ટોસિસ ઓફ ધ સેલ્સ ઓકે. પછી આ જોઈએ સ્વીટિંગ નોટ ઇન હીટ સ્ટ્રોક ઓકે. હીટ સ્ટ્રોકમાં ના થાય. સ્વીટ રેટિક્યુલિન સ્ટેન હમણાં કીધું, રેટિક્યુલિન વિઝ્યુલાઇઝ ઓકે. સ્વીટ રેટિક્યુલિન સ્ટેન હોય, રેટિક્યુલિન વિઝ્યુલ એટલે ફાઇબરને આપણે વિઝ્યુઅલ કરી શકીએ ઓકે. ફોર સિરોસિસ અને ફાઇબ્રોસિસ, ફાઇબ્રોસિસ માટે ઓકે. પછી ક્વેશ્ચન છે ફીવર વેઇટ લોસ હતું, નાઇટ સ્વેટ, એક્સરેમાં સોન એપાઇકલ લોબ, કેઝિયસ નેક્રોસિસ પ્રેઝન્ટ, પ્રોસેસ હાઇપર સેન્સિટિવ રિએક્શન વિથ મોડિફાઈડ મેક્રોફેજ, લિમ્ફોસાઇટ એન્ડ જાઇન્ટ સેલ ઓકે. તો કઈ પ્રોસેસ થયું? હાઇપર સેન્સિટિવ રિએક્શન વિથ મોડિફાઈડ મેક્રોફેજ, લિમ્ફોસાઇટ, જાઇન્ટ સેલ્સ ઓકે. એક્યુટ ફેઝ રિએક્ટેન્ટ નેગેટિવ વાત કરીએ, ઇટ ઇઝ આપણે કીધા હતા એલ્બુમિન ટ્રાન્સફર ઇન રેટિનોલ બાઇન્ડિંગ પ્રોટીન, એક જ યાદ રાખશો એલ્બુમિન નેગેટિવ કયા? એલ્બુમિન ટ્રાન્સફર ઇન રેટિનોલ બાઇન્ડિંગ પ્રોટીન ઓકે. આરબીજીન હોય ફોસ્ફોરાઇલેટ આરબીજીન ઓકે. ફોસ્ફોરાઇલેટ્સ આરબીજીન ઓકે. વેન ફોસ્ફોરાઇલેશન ઓફ આરબીજીન ઇઝ પોઝડ, સેલ સાયકલ સ્ટોપ એટ G1 ફેઝ ઓકે. તો યાદ રાખજો ફોસ્ફોરાઇલેટ સ્ટોપ થાય, સેલ સાયકલ ક્યાં સ્ટોપ થશે? G1 ફર્સ્ટ એન્ડ મોસ્ટ સિગ્નિફિકન્ટ સેલ સાયકલ ચેક પોઈન્ટ તો G1S સિગ્નિફિકન્ટ સેલ સાયકલ ચેક પોઈન્ટ હોય તો G1S અને એન્ડ ઓફ G1 બેટર એન્ડ ઓફ G1 અને વેર આરબીજીન એન્ડ P53 બોથ રેગ્યુલેટ ધ સેલ સાયકલ બોથ